સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકામાં ખુલ્લા કુવાઓને લઈને કેટલાય અબોલજીવોએ પોતાના જીવ ગુમાવ્યા છે, જેને લઈને ગત રાત્રિએ માથાસુર ગામે રહેણાંક વિસ્તારની બાજુમાં આવેલ ખુલ્લા કુવામાં અબોલજીવ ગાય પડતા મોતને ભેટી હતી. તેમ છતાં સરકારના પરિપત્રની અવગણના કરી આજ દિન સુધી કેટલાય કુવાઓ ખુલ્લા જોવા મળી રહ્યા છે. ઈડર તાલુકામાં ખુલ્લા કુવામાં અબોલ જીવો પાડવાનો કેટલાય બનાવો વારંવાર બની રહ્યા છે, જ્યારે છેલ્લા કેટલાય સમયથી સરકાર દ્વારા ખુલ્લા કુવાઓને બંધ કરવાના પરિપત્રો બહાર પાડી સૂચનાઓ આપવામાં આવી હોવા છતાં આજ દિન સુધી સરકારી પરિપત્રની અમલવારી થઈ શકી નથી, જેને લઈ અબોલ જીવોએ પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. તેવો જ એક કિસ્સો ફરી સામે આવ્યો છે. ઈડર તાલુકાના માથાસુર ગામે રહેણાંક વિસ્તારને અડીને આવેલ કૂવો પટેલ ભરતભાઈ જેસિંગભાઈનો છે. આ કૂવો જોવા જતાં ભયાનક મોટો પહોળો ખુલ્લો કૂવો હોવાના કારણે ગત રાત્રિ અબોલ નિર્દોષ ગાય માતાએ પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો હતો, જેને લઈ ઈડર જીવદયાના સેવક ઉપેન્દ્રસિંહ અને ફાયર વિભાગના જવાનો દ્વારા તાબડતોબ ઘટના સ્થળે પહોંચી કૂવામાં પડેલ ગાયને રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. અબોલ ગાય માતા આ ખુલ્લા કૂવામાં પડતા જ મોતને ભેટી હતી અને ભારે જહેમત બાદ ઈડર ફાયર વિભાગના જવાનો દ્વારા ક્રેન મારફતે ગાયને બહાર કાઢવામાં આવી હતી. આ અબોલ પશુનો શું વાંક હતો, તેણે પોતાનો જીવ ગુમાવવો પડ્યો. ખુલ્લા કૂવાઓ રાખી અબોલ જીવોને મોતને ઘાટ ઉતારવા માટે જવાબદાર કોણ? રહેણાંક વિસ્તારની બાજુમાં અડીને આવેલ ખુલ્લો કૂવો ક્યારેક માનવીઓ માટે મોટું જોખમ સર્જે તેમ છે. જો સ્તવરે પ્રશાસન દ્વારા આવા ખુલ્લા કૂવાઓ બંધ નહીં કરવામાં આવે તો હજુ કેટલાય નિર્દોષ અબોલ જીવોએ પોતાના જીવ ગુમાવવા પડશે, અને આ માટે જવાબદાર કોણ? જવાબદારો સામે પ્રશાસન દ્વારા કડક પગલાં ભરી ખુલ્લા કૂવાઓ બંધ કરવા જીવદયા પ્રેમીઓની લાગણી અને માગણી છે. રાજેશ ચાવડા, ZSTV ઈડર.